વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલ અડદની દાળ બનાવીશું। તો તેના માટે 1 કપ અડદની દાળ ફોતરા વગરની લીધેલી છે, 1 નંગ ડુંગળી તેને કાપીને લીધેલી છે, 1 નંગ ટામેટું તેને પણ કાપી લીધેલું છે, સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન હિંગ, 1/4 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન રાઈ, 5 થી 6 લીમડાના પાન, 1 ચમચી સૂકા લસણની ચટણી, 1 ચમચી ધાણા જીરું, 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, 2 ટેબલસ્પૂન તેલ અને જરૂર પ્રમાણે પાણી। પહેલાં આપણે અડદની દાળને 2 થી 3 પાણીએ ધોઈ લેવાની, ત્યારબાદ તેને કુકરમાં 3 થી 4 વિસલ થાય ત્યાં સુધી બાફી લઈએ। તો આ દાળ મેં બાફીને તૈયાર જ રાખેલી છે। હવે આપણે અડદની દાળનો વઘાર કરીશું। હવે એક કડાઈ લઈ તેમાં આપણે 2 ચમચી તેલ નાખીશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ નાખીશું। રાઈ આ રીતે ફૂટવા લાગે એટલે જીરું એડ કરી દઈએ, લીમડાના પાન, હિંગ, હળદર, મિક્સ કરી લઈએ। હવે તેમાં ડુંગળી એડ કરી દઈએ, ડુંગળી તમારે નાખવી હોય તો નાખી શકો, અથવા તો તમે ન ખાતા હોય તો ન નાખો તો પણ ચાલે। ડુંગળીને આપણે 1 મિનિટ માટે શેકી લઈશું। હવે તેમાં ટામેટા એડ કરી દઈએ, મિક્સ કરી લઈએ। ટામેટા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી રહેવા દઈશું। હવે તેમાં લસણવાળી ચટણી એડ કરી દઈએ, આ ચટણીમાં મેં સૂકું લસણ અને લાલ મરચું નાખીને બનાવી તૈયાર કરેલી છે। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। હવે ડુંગળી, ટામેટા અને બધા જ મસાલા સરસ ચડી ગયા છે। હવે તેમાં આપણે લાસ્ટમાં ગરમ મસાલો એડ કરી દઈએ, જીરું, મિક્સ કરી લઈએ। હવે આપણે જે બાફીને તૈયાર રાખેલી દાળ એડ કરીશું। બધું જ મિક્સ કરી લઈએ। હવે તેમાં 1 કપ પાણી એડ કરી દઈએ। આપણને દાળ જે પ્રમાણે થીક અથવા તો લિક્વિડ ગમે એ રીતે પાણી એડ કરી શકાય છે। અત્યારે મેં 1 કપ પાણી એડ કર્યું છે। હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। હવે દાળને આપણે મીડિયમ ગેસ પર 4 થી 5 મિનિટ માટે ઉકળવા દઈશું। વચ્ચે વચ્ચે દાળને આપણે આ રીતે હલાવતા રહેવું। જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે, અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। હવે આપણી દાળ સરસ ઉકળી ગઈ છે। હવે તેમાં લીંબુનો રસ થોડો નાખીશું, 1 ચમચી, 1 ચમચી કોથમીર નાખીશું। બધું બરાબર મિક્સ કરી દઈએ। ગેસ આપણે બંધ કરી દઈએ। આપણી અડદની દાળ એકદમ સર્વ કરવા માટે રેડી છે। તેને આપણે નીચે ઉતારી લઈએ। હવે આપણી અડદની દાળ એકદમ સર્વ કરવા માટે તૈયાર છે। તમે આ મેથડથી અડદની દાળ એકવાર બનાવશો અને ખાશો તો વારંવાર બનાવશો। તો આ
રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે તો તમે આ રેસીપી ઘરે જરૂરથી બનાવજો અને અડદની દાળને આપણે બાજરીના રોટલા અથવા તો મકાઈના રોટલા સાથે ખાઈ શકાય છે, સાથે લસણની ચટણી, ડુંગળી આ બધું સર્વ થતું હોય છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.